મૈત્રી ભાવનું પવિત્ર ઝરણું મુજ હૈયામાં વહ્યા કરે. શુભ થાઓ આ સકળ વિશ્વનું એવી ભાવના નિત્ય રહે. મૈત્રી ભાવનું પવિત્ર ઝરણું મુજ હૈયામાં વહ્યા કરે. શુભ થાઓ આ સકળ વિશ્વનું એવી ભાવના નિત્ય રહે. ગુણથી ભરેલા ગુણીજન દેખી હૈયું મારું નૃત્ય કરે. હૈયું મારું નૃત્ય કરે. એ સંતોના ચરણ કમળમાં મુજ જીવનનું અર્ધ્ય રહે. દીન દુખિયાને ધર્મ વિહોણા દેખી દિલમાં દર્દ રહે. કરુણા ભીની આંખોમાંથી અશ્રુનો શુભ સ્ત્રોત વહે. મૈત્રી ભાવનું પવિત્ર ઝરણું મુજ હૈયામાં વહ્યા કરે. શુભ થાઓ આ સકળ વિશ્વનું એવી ભાવના નિત્ય રહે. માર્ગ ભૂલેલા જીવન પથિકને માર્ગ ચીંધવા ઊભો રહું. માર્ગ ચીંધવા ઊભો રહું. કરે ઉપેક્ષા એ માર્ગની તોય સમતા ચિત્ત ધરું. માનવતાની શુભ્ર ભાવના હૈયે સૌ માનવ લાવે. વેર ઝેરના પાપ તજીને મંગળ ગીતો એ ગાય. મૈત્રી ભાવનું પવિત્ર ઝરણું મુજ હૈયામાં વહ્યા કરે. શુભ થાઓ આ સકળ વિશ્વનું એવી ભાવના નિત્ય રહે. એવી ભાવના નિત્ય રહે. એવી ભાવના નિત્ય રહે. Wow. What a Thank you. grand and divine opening, Dr. Tushar, for today's Shame Gana. Friends, मैं हूँ आज का host अनुपम, live from New Jersey, welcoming you all to the 214th episode of Shame Gana. First of all, many thanks to Dr. Tushar and his team for organizing this event every Friday evening. It is indeed a platform for all Indian music lovers from all walks of life to showcase their love for music by singing in it or by listening to it live. आज के शो में डॉक्टर तुषार और मेरे साथ हैं 3 other singers, देवांग ठाकर, राज अधिकारी और तुषार शाह. दोस्तों, हाल ही में मई 1 को गुजरात दिवस मनाया गया. 1960 में इसी दिन को गुजरात को एक अलग राज्य का दर्जा दिया गया और इसी उपलक्ष्य में आज की शाम है गुजराती स्पेशल. Even if you are not a native Gujarati, stay tuned to enjoy this musical evening
And let me tell you, there is a lot more to Gujarati music than the traditional Garba. I will switch between Gujarati, English and Hindi as I host this event. समस्त श्रोतागण से निवेदन है कि फेसबुक पे ढेर सारी कमेंट्स भेजते रहिए और हमारा हौसला बढ़ाते रहिए. So let's do a comments test to this Gujarati iconic question. Please give the iconic answer on right on Facebook comments. કેમ છો બધા શ્રોતાગણ? મજામાં? Let's see. Getting comments on Facebook. Great. Yes, started coming Majama. Great, thank you. ગુજરાત દિવસ એટલે આપણે હજારો વર્ષોની સંસ્કૃતિને માણવા મમણાવાનો પર્વ. હડપ્પા સંસ્કૃતિ લઈને આજની આધુનિક ઇતિહાસ, જેમાં મહાત્મા ગાંધી, સરદાર વલ્લભભાઈ પટેલ ને આજના નીડર પ્રધાનમંત્રી, એ બધા જ ગુજરાતની ભૂમિની ભારત માતાને દેન છે. કવિ નર્મદની કવિતા યાદ આવે છે. જય જય ગરવી ગુજરાત, દીપે અરુણું પ્રભાત, જય જય ગરવી ગુજરાત, ધ્વજ પ્રકાશ સે सकस कसुंबी, प्रेम शौर्य अंकित, तू भणव भणव निज संत जी सौने, प्रेम भक्ति नी रीत, ऊंची तुझ सुंदर जात, जय जय गरवी गुजरात. गुजराती संगीतમાં રાષ્ટ્રભરના ગાયકોએ, સંગીતવાદકોએ પોતાનું યોગદાન આપ્યું અને ગુજરાતની પ્રજાએ જાણે એ પોતાના જ હોય એ રીતે એમને અપનાવ્યા. એવા એક રાષ્ટ્રીય ગાયક હતા જેમને ગુજરાતના જમાઈનું પણ બનવાનો લાવો મળ્યો હતો. તે હતા મુકેશજી. એમણે ગાયેલું બહુ પ્રસિદ્ધ ગીત પંખીડાના પિંજરુંથી શરૂઆત કરીએ છીએ. આજનું પહેલું ગીત આવે છે દેવાંગભાઈ ઠાકર લઈને આવે છે. Welcome, Devang Bhai. जय जय करवी गुजरात. तुषार भाई, वेरी गुड स्टार्ट. बहुत सुंदर रजूआत. अनुपम भाई, खूब सरस जॉब કરી રહ્યા છો તમે. આવીએ જે મેં ગીત પિક કર્યું છે, આમ તો ઓરિજિનલ આપણે બધા જાણીતા છીએ મુકેશના સ્વરમાં, પણ આ છે તે સચિન લેમાએ ગાયું છે. તો એક કોશિશ કરું છું, નાનો સરખો પ્રયત્ન છે. सोने मढ़ेल बाजठियों ने, सोने मढ़ेल झूलो, हीरे झड़ेल विंझणो मोतीनो, मोंघो अणमोलो. પંખીડાને આ પિંજરું જૂનું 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 લાગે. બહુએ સમજાવ્યું તો એ પંખી નવું પિંજરું માંગે. પંખીડાને આ પિંજરું જૂનું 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 લાગે. બહુએ સમજાવ્યું તો એ પંખી નવું પિંજરું માંગે. પંખીડાને આ પિંજરું.
उमट्यो अजंपो એને पंडनार प्राणनो उमट्यो अजंपो એને पंडनार प्राणनो अणधार्यो कर्यो मनोरथ दूरना प्रयाणनो अणदीठेल देश जावा लगन એને લાગે બહુએ સમજાવ્યું તોય પંખી નવ પિંજરું માંગે પંખીડાને આ પિંજરું सोने मढ़ेल बाजठियों ने सोने मढ़ेल झूलो सोने मढ़ेल बाजठियों ने सोने मढ़ेल झूलो सोने मढ़ेल बाजठियों ने सोने मढ़ेल झूलो हीरे जड़ेल विंजणो मोतीनो मोंघो अणमोलो पूछूं આવ્યો साथी के सतवारो त्यागे બહુએ સમજાવ્યું તોય પંખી નવ પિંજરું માંગે પંખીડાને આ પિંજરું જૂનું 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 લાગે બહુએ સમજાવ્યું તોય પંખી નવું પિંજરું માંગે પંખીડાને આ પિંજરું. થેન્ક યુ. વાહ દેવાંગભાઈ, બહુ સરસ Thank you so much. રજૂઆત કરી થોડાક નવા અંદાજમાં. અને ફેસબુક પર તો બહુ બધી કમેન્ટ્સ આવે છે, ઓસમ, વન્ડરફુલ, નાઇસ સિંગિંગ, અને what a great start to after Tushar Bhai, this is the second song, so Yeah. really good, great. હવે યાદ કરીએ છીએ શક્તિના પર્વને. આપણે ત્યાં ગુજરાતમાં નવરાત્રિનું ખૂબ મહત્ત્વ છે, ભારતના બધા જ પ્રાંતમાં હોય છે, પણ આપણે ત્યાં અવનવું મહત્ત્વ છે. અને ખાસ ગરબો નહીં પણ માતાની પ્રાર્થના તરીકે એક સંકળાયેલું બહુ જ પ્રિય ગીત છે માડી તારું કંકુ ખર્યુંને. અવિનાશ વ્યાસે એમને રાગ આશાવરીમાં સ્વરબદ્ધ કર્યું હતું, અને આશા ભોસલેથી લઈને આધુનિક ગાયકોએ પણ પોતાનો એને કંઠ આપ્યો છે. આજે સાંભળશું રાજભાઈના અવાજમાં માડી તારું કંકુ ખર્યુંને. વેલકમ રાજ. ગુડ ઇવનિંગ એવરીબડી. બહુ સુંદર ગીત આશા ભોસલે ગાયેલું છે અને આપણે સાંભળીએ. Yes, please. મારી તારું સૂરજ ઉગ્યો, મારી તારું સૂરજ ઉગ્યો, જગમાથે જાણે પ્રભુતાએ આગ મૂક્યો,
सर जायो ने घंटा चंदर વાહ, બહુ જ સુંદર અને બહુ જ સુમધુર તમે ગાયું માડી તારું કંકુ. થેન્ક યુ સો મચ. ઘણું જ અઘરું ગીત છે અને ફેસબુક પર કમેન્ટ્સ આવી રહી હતી, નાઇસ સિંગિંગ, વેરી નાઇસ રાજ, અને બધા શ્રોતાગણે પણ બહુ આનંદ માણ્યો આ ગીતનો. હવે વાત કરશું માના આશીર્વાદ તો જરૂરી છે જીવનમાં, પણ જીવનમાં એક સાથી પણ જરૂરી છે અને માનવમાં જીવનમાં પ્રેમની સખત જરૂરિયાત છે અને પ્રેમ સાથે સંકળાયેલું છે સંગીત.
અને 1970માં એક ફિલ્મ આવી હતી, સંજીવ કુમાર પર ફિલ્માયેલું. આ ગીત છે એ ફિલ્મ હતી જીગર અને અમી. એમાં મુકેશે ગાયેલું આ ગીત છે જે પ્રસ્તુત કરશે તુષારભાઈ શાહ. વેલકમ તુષારજી. थैंक यू अनुपम भाई. अभी अभी मेरा हिंदी, मैं गुजराती हिंदी में ही बोलता हूँ क्या, तो वांधा नहीं है ना. हाँ, तो अभी मेरा जो गीत गाना में लेके आया हूँ ना, वो है ना, वो तुमने बोला अभी, वो मुकेश भाई. अभी देखो मुकेश भाई, सब मुकेश भाई के ही गाने गाते हैं, देखा ना तुमने. अपने तुषार भाई डॉक्टर भी वही गाया, ये देवांग भाई भी वो मुकेश का ही ओरिजिनल तो उसी का था ना भाई. बिल्कुल बिल्कुल अभी मैं क्यों पीछे रह जाऊं, तो मैं भी चलो करता हूँ मुकेश भाई का गाना. बिल्कुल ठीक है. पकाएगा. So Tushar bhai, where are you from and where from originally from Gujarat? तो ओरिजिनली तो बोले तो मैं तो वडोदरा का हूँ, और अभी रहता हूँ फ्लोरिडा में. वैसे ये तो अच्छा है, देवांग भाई का शुक्रिया अदा करने का है, मेरे को आशीर्वाद उनको देने का है कि भाई उसने मेरे को इधर आने को दिया कि भाई तुम मेरे घर पे आ जाओ और इधर से गाना गाना, हम दोनों साथ में गाएंगे करके, वरना मैं किधर जाता आज. तो देवांग भाई तुम्हारा खूब खूब धन्यवाद भाई. अभी इतने करते हैं, शुरू करते हैं, चलो. बिल्कुल. सजन मारी प्रीतड़ी सदियों पुराणी, सजन मारी प्रीतड़ी सदियों पुराणी, भूली ना भूलाशे प्रणय कहानी, सजन मारी प्रीतड़ी सदियों पुराणी, भूली ना भूलाशे प्रणय कहानी, सजन मारी प्रीतड़ी. जन्मों जन्मनी प्रीति विधि का विसारी, जन्मों जन्मनी प्रीति विधि का विसारी, प्यारी गणिते शाने मरण पथारी, जलता हृदय निते तो वेदना न जानी, सजन मारी प्रीतड़ी. रही रह गई अंतरनी उर्मियों कुंवारी, रही रह गई अंतरनी उर्मियों कुंवारी, मृग जड़ सरीखी माया निकड़ी ठगारी, प्रीत ना पारे उड़ानी आँखों रे पिखाणी, सजन मारी प्रीतड़ी.
સારો ધરા પર ઝુકેલું ગગન કરયાણ સારો મળશે જીગરને મીઠો અમીનો સહારો ઝંખતા જીવોની લગની નથી રે અજાણી સજન મારી પ્રીતડી સદીઓ પુરાણી ભૂલી ના ભૂલાશે પ્રણય કહાણી સજન મારી પ્રીતડી. વાહ વાહ, બહુ જ સરસ તમે ગાયું. વેરી સુધિંગ પરફોર્મન્સ. રિયલી એન્જોયડ ઇટ એન્ડ ફેસબુક પર પણ ઘણી બધી કમેન્ટ્સ આવી રહી છે. વાહ વાહ તુષારજી, યુ sang બ્યુટીફુલ, ઐતિહાસિક, ખૂબ સુંદર ગીત તમે ગાયું. Really enjoyed it. Thank you very much for bringing this song to Shamegana. Thank you. આગલા ગીતની વાત કરીએ કે પ્રેમની વાતો થઈ રહી છે અને આધુનિક ગુજરાતી સાહિત્યના એક પ્રખર કવિ અને લેખક હતા રમેશભાઈ પારેખ, જેમને નરસિંહ મહેતા એવોર્ડ પણ મળ્યો હતો 2004માં. એમનું જ એક ગીત હું તમને સંભળાવું છું. Few things about myself. So, as you know, I'm hosting this show, but I'm CPA by profession, also a music lover, a teacher in music, and I'm happy to sing this song, which was actually my wife introduced this song to me. You see, my ancestors are from Mahua, portal city of Mahua in Saurashtra, but I grew up in Mumbai, had limited Gujarati education, but continued with the literature, and you know, this was something very dear to me, this song, because as I told you, my wife introduced it to me, and I'm going to present this song and dedicate it to my wife, Meghna. સાવરિયો રે મારો સાવરિયો, હું તો ખોબો માંગુ ને દઈ દે દરિયો, ખોબો માંગુ ને દઈ દે દરિયો. સાવરિયો રે મારો સાવરિયો, હું તો ખોબો માંગુ ને દઈ દે દરિયો, ખોબો માંગુ ને દઈ દે દરિયો. યોને મારો સાવરિયો. જાણે અત્તરે ઢોળાયું રૂમાલમાં, એવી લથપથ ભીંજાણી હુવાલમાં. જાણે અત્તરે ઢોળાયું રૂમાલમાં, એવી લથપથ ભીંજાણી હુવાલમાં. મારા વાલમનું નામ મારું નાણું, ભર્યા જીવતરને ગુલાલ જેવું જાણું. જાણું રે એને ખાલી ઘડામાં
प्रभु को भरियो खोबो मांगो ने नहीं दे दरियो सावरियो रे मारो सावरियो कोई पूछे के घर तारू के बेड़ू कोई पूछे के घर तारू के बेड़ू ओ हो मारा वालम जी बात भरे बेड़ू कोई पूछे के घर तारू के बेड़ू आँख फार की उजागर थी राती जीना धबकारे फाट फाट थाती छबीलो मारो छाफलो ने सब बावरियो खूबो मांगो ने दई दे दरियो सावरियो रे मारो सावरियो हूँ तो खूबो मांगू ने दई दे दरियो खूबो मांगू ने दई दे दरियो सावरियो रे मारो सावरियो Thank you everyone for listening to this song. For the next song, I'm going to invite Devang Bhai. પ્રેમની જ વાતો આપણે કન્ટિન્યુ રાખશું, પ્રેમ ભરા ગીતો સાંભળશું. ગની દહીવાલાની એક ગઝલ કે ગીત તમે કહો, મોસ્ટલી ગઝલ આપણે ગઝલમાં જ મૂકીએ આને, જે મોહમ્મદ રફીએ ગાઈ હતી, દિવસો જોડાયેલા. તો એ તમારા કંઠમાં સાંભળશું. પણ પહેલાં થોડા તમે ક્યાં છો, ગુજરાતમાંથી અહીં શું કરો છો એ વિશે થોડી જાણકારી અમને મળી જાય તો બસ આનંદ આવશે, પરિચય થોડો વધારે વધશે. ખૂબ સુંદર અનુપમભાઈ, વેરી નાઇસલી ડન. આઈ એમ ઓરિજિનલી ફ્રોમ અમદાવાદ. વર્ષો થઈ ગયા અહીંયા આગળ, પણ મારું બાળપણ બધું અમદાવાદમાં જ થયું. 3rd ગ્રેડ સુધી મધ્યપ્રદેશમાં હતો, પછી મુંબઈ અને પછી અમદાવાદ. પણ મેજોરિટી ઓફ ધ ટાઈમ મુંબઈમાં જ મેં ગાળ્યો છે, અમદાવાદમાં જ ગાળ્યો છે. મારું સ્કૂલ ને કોલેજ બધું ત્યાં જ થયું હતું. કોલેજ પછી અહીંયા આવ્યો હતો. સો મ્યુઝિક તો મારું નાનપણથી એક પેશન હતું અને કન્ટિન્યુડ સિંગિંગ ઇન સ્કૂલ, કોલેજ, whenever I got chance. After coming to America, 15 વર્ષનો ગેપ પડી ગયો, પણ I continued again, so it can, and I'm enjoying it, No competition, I compete with myself and I enjoy that. Very well said. So ગની દહીવાલાની ગઝલ, સાચી વાત કહી મેં, ગની દહીવાલાની ગઝલ છે, રફી સાહેબના સ્વરમાં હતી. I'll try to present my way of doing this. Okay, so let's see. દિવસો જુદાઈ ના જાય છે, એ જશે જરૂર મિલન સુધી. મારો હાથ ઝાલીને લઈ જશે મુજ શત્રુઓ જ સ્વજન સુધી. મારો હાથ ઝાલીને લઈ જશે.
ધરા સુધી ન ગગન સુધી નહીં ઉન્નતિ ન પતન સુધી ન ધરા સુધી ન ગગન સુધી નહીં ઉન્નતિ ન પતન સુધી ફક્ત આપણે તો જવું હતું અરે મેઘના મન સુધી મારો હાથ ઝાલીને લઈ જશે. તમે રાખના છો રતન સમા ન મળો હે આંસુઓ ધૂળમાં. તમે રાખના છો રતન સમા ન મળો હે આંસુઓ ધૂળમાં. જો અરજ કબૂલ હો આટલી તો હૃદયથી જાઓ નયન સુધી મારો હાથ ઝાલીને લઈ જશે. તમે રાજ રાણીના ચીર સમ અમે રંકનારની ચુંદડી. તમે રાજ રાણીના ચીર સમ અમે રંકનારની ચુંદડી. તમે તન પેરો ઘડી બે ઘડી અમે સાથ દઈએ કફન સુધી મારો હાથ ઝાલીને લઈ જશે. જો હૃદયની આગ વધી ગની તો ખુદ ઈશ્વરે જ કૃપા કરી. જો હૃદયની આગ વધી ગની તો ખુદ ઈશ્વરે જ કૃપા કરી. કોઈ શ્વાસ બંધ કરી ગયો કે પવન ન જાય અગન સુધી મારો હાથ ઝાલીને લઈ જશે. મુજ શત્રુઓ જ સ્વજન સુધી મારો હાથ ઝાલીને લઈ જશે. થેન્ક યુ. થેન્ક યુ વેરી મચ મોહમ્મદ રફી સાહેબની ઝલક અમને તમારા અવાજમાં આજે મળી ગઈ અને બહુ જ આનંદ આવ્યો. ફેસબુક પર કમેન્ટ્સ આવી રહી છે બહોત ખૂબ ટુ ગુડ ગોઈંગ. બહુ જ સરસ રીતે તમે આ ગીત પ્રસ્તુત કર્યું. બહુ જ અઘરું ગીત છે. થેન્ક યુ. નેક્સ્ટ સોંગ ઓલ્સો યુ વિલ બી પ્રેઝન્ટિંગ ફિલ્મ કુલવધુનું ગીત છે કિશોર કુમારનું ગાયેલું, જેમાં જીવનની થોડી વાસ્તવિકતાની વાતો છે. તો સાંભળીએ તમારા અવાજમાં. બહુ સરસ એક્સપ્લેનેશન આપનું. આવી સાંભળીએ, ચાલતો રહે છે.
मीनिंग चलते रहना है, कहीं रुकना नहीं है, किसी को हेल्प करना है, वही है इस गीत में। Sorry, my audio settings. नवीन निश्चल चाल तोर जे तू चाल तो रह जे चाल तो रह जे जीवन निवाटे मंजिल ने माटे विसामो न लेजे विसामो न लेजे चाल तो रजे चाल तो रहजे કોઈને મળ્યો છે સીધો રસ્તો કોઈને મળ્યો છે સીધો રસ્તો કોઈને આડો અવળો કોઈનો માર્ગ છે ફૂલોનો કોઈનો છે કાંટાળો ફૂલ મળે તો ફૂલ મળે તો સૌને દેજે કાંટા તું પોતે સહેજે હો ચાલ તો રહેજે હો ચાલ તો રહેજે જેને સમજશે જીવન સાથી જેને સમજશે જીવન સાથી એકલતા દઈ જાશે એકલતા દઈ જાશે કોઈ અજાણ્યો જીવન ભરનો સથવારો થઈ જાશે ધીરજ ધરજે ધીરજ ધરજે સુખ દુઃખમાં તું હસતો હસતો રહેજે ઓ ચાલતો રહેજે જીવનની વાટે મંઝિલને માટે વિસામો ન લેજે વિસામો ન લેજે ચાલતો રહેજે ચાલતો રહેજે
ખૂબ ખૂબ આભાર. देवांग भाई, आप म्यूजिकल जर्नी में चल नहीं रहे हैं, दौड़ रहे हैं. बहुत ही खूब. कमेंट्स ऑडियंस की कमेंट्स आ रही हैं. ग्रेट मॉड्यूलेशन, सुपर, एकदम काफ़ी तालियां आ रही हैं फेसबुक पे सबको कमेंट्स बहुत में. बहुत धन्यवाद मेरी ओर से. बहुत बहुत धन्यवाद आपका, इतने बढ़िया तरीके से ये गाना गाया. एंड नाउ आई वुड लाइक टू इनवाइट राज भाई to sing the next song. Okay, this is a relatively newer song, Raj bhai, right? Yes. From the 2019 movie Chalo Jeevi Laiye અને સાંભળો Chalo Jeevi Laiye. ચાંદની કહો. Very beautiful song. I mean, it's a modern song, so I hope everybody enjoys. Definitely. खूटे भले रातों पर बातों खूटे नहीं, बातों मेरी तारी मारी. चलती रहे या रात चलती रहे सदा, मीठी मीठी बातों हमारी. चांदने कहो आज में नहीं, चांदने कहो आज में नहीं. पर बीत जाए ना, बात रही जाए ना, बात अधूरी आजे. चांदने कहो आज में नहीं, चांदने कहो आज में नहीं. थोड़ा सपना तारा, थोड़ा सपना मारा है. आँखों भरी नहीं है कि बादल ने आँखों पर थैने सवारा है. आँखों भरी नहीं है, आँखों की रातों भरे करती रे बातों आज. कोई ये तो गिरे नहीं. चांदने कहो आज में नहीं, चांदने कहो आज में नहीं. एक सुरजे तारो, एक सुरजे मारो એને ગીતમાં વળી લઈએ કે ધૂમસની પારે થોડા ઓજલ થઈ આજે આભમાં ભળી જઈએ. રાતો વહેતી રે રાતો એને કહેતી રે વાતો આજે કોઈ એને રોકી રે નહીં. चांदने कहो आज में नहीं, चांदने कहो आज में नहीं. पर बीत जाए ना,
वाह वाह राज भाई, चालू Thank you, करते thank हैं you. हम कि आज मत डूबना, हम आपके गाने सुनते रहेंगे पूरी रात। बहुत बढ़िया, very nice sang. You know, it was so soulful singing, very quiet in music, and your voice was so prominent. You know, so it was a really a different kind of tone. You know, to this evening. So Thank you. thank you very much for bringing this song. અને Facebook પર comments આવે છે, full justice, ખૂબ સરસ song selection. So you know, audience is also very happy. Thank you, thank you. Thank you. अगला गाना है, थोड़ा मस्ती भरा गाना है, you know, and વેણુભાઈ પુરોહિતની શબ્દો અને મનહર ઉદાસે બહુ જ પ્રસિદ્ધ કરેલું આ ગીત. તમે અંદાજો પામી ગયા હશો, તો માણીએ તારી આંખનો અફીની રાજભાઈના અવાજમાં. Thank you so much. આ અલગ જાતનું ગીત છે અને હોપફુલી થોડું ફોક છે, પણ ઇટ્સ મિક્સ ઓફ ફોક એન્ડ મોડર્ન. સો લેટ્સ એન્જોય ધીસ.
નગરનો રસિયો નગર એકલો, તારા રંગનગરનો રસિયો નગર એકલો, તારી આંખનો અભિની તારા પૂરનો બંધાણી તારા રૂપની પૂનમનો પગલ એકલો, તારા રૂપની પૂનમનો પગલ એકલો, તારા રૂપની પૂનમનો પગલ એકલો, તારા રૂપની પૂનમનો પગલ એકલો. સરસ રાજભાઈ, થેન્ક યુ સો મચ. ક્યાંના છો? હું વડોદરાનો છું. અરે વાહ, સરસ. હા, આમ મારો જન્મ મુંબઈમાં થયો, પણ પછી વી મૂવ ટુ બરોડા. સ્કૂલિંગ, કોલેજ બધું જ બરોડામાં કર્યું. અરે વાહ, બહુ સરસ. ગુજરાતની સંસ્કાર નગરી કહેવાય છે વડોદરા. અને બહુ સરસ તમે ગીત પસંદ કર્યું. ફેસબુક પર કમેન્ટ્સ આવી રહી હતી, મેલોડિયસ, લવલી સોંગ, રાજ. So very well done. And Thank you so much. really enjoyed it after I heard it after a while. So I was nostalgic about it as well. Next song, I would like to invite Dr. Tushar. He is going to sing a very iconic philosophical song in Gujarati music, sung by Mukesh. Beautiful words, and let's listen on Neel Gaganana Pankheru in Dr. Tushar's voice. ओ नील गगनना पंखेरू तू कानव पाछो आवे, मन तारी याद सतावे. ओ नील गगनना पंखेरू साथे रमता साथे फरता, साथे नावलड़ी मां तरता. एक दरियानु मौजू आव्यू, वार न लागी तुझने सरता. आज लगी तारी वाट जोऊं छूं, आज लगी तारी वाट जोऊं छूं. तारो कोई संदेशो लावे, ओ तारो कोई संदेशो लावे. मन तारी याद सतावे. ओ नील गगनना पंखेरू. तारा विना ओ जीवन साथी, जीवन सूनु भासे. पाखो पामी उड़ी गयो तू, जई बैठो ऊंचे आकाशे. केम करी हूँ आऊं तारी पासे, केम करी हूँ आऊं तारी पासे. मन कोई नव मार्ग बतावे, ओ मन कोई नव मार्ग बतावे. मन तारी याद सतावे. ओ नील गगनना पंखेरू. मोरला समवा तलड़ी जो और में हुला तारी. विनवू वारंवार हूँ तूने सांभड़ विनती मारी. तारी पासे छे साधन सौ, तारी पासे छे साधन सौ. तू कानव मने बोलावे, तू कानव मने बोलावे. मन तारी याद सतावे. ओ नील गगनना पंखेरू तू कानव पाछो आवे. मन तारी याद सतावे. ओ नील गगनना पंखेरू. Thank you so much. What a performance, Dr. Tushar. The flow was just like
constant and a very beautiful rendition. Facebook also is so happy with your, they're like sending all these comments on your song selection and everything. I know, Dr. Tushar, you are a multifaceted personality, a social worker in our community, do so much for arts and culture and music. If you can share a little bit about your background, where you are from in Gujarat. સૌ પ્રથમ તો સૌ ગુજરાતીઓને અને સૌ ઇન્ડસ ટીવી ફેસબુક પેજના ઓડિયન્સને જય જય ગરવી ગુજરાત. ગુજરાત દિવસની હમણાં જ મેની 1 તારીખે ઉજવણી થઈ, તો સૌને ખૂબ ખૂબ શુભકામનાઓ. હું નડિયાદનો છું અને નડિયાદ માટે 2-3 વસ્તુ કહેવી છે. નડિયાદ આણંદ અને વડોદરાની વચ્ચે એક હવે તો બહુ મોટું શહેર થઈ ગયું છે અને સરદાર પટેલનું જન્મસ્થળ છે. ખૂબ જ જાણીતી હસ્તીઓ ઇન્દુલાલ યાજ્ઞિક, ગોવર્ધનરામ ત્રિપાઠી, લેખકો બકુલ ત્રિપાઠી, રસકવિ રઘુનાથ બ્રહ્મભટ્ટ જેવા લોકોના જન્મ સ્થળ અને કર્મભૂમિ પણ નડિયાદ છે. નડિયાદની ખાસ એક ખૂબ જ જાણીતી વસ્તુ એ છે કે ત્યાં શ્રી સંતરામ મંદિર છે અને સંતરામ મંદિર ઘણી જ સામાજિક, ધાર્મિક અને આધ્યાત્મિક સેવાઓ છેલ્લા 190 વર્ષથી કરી રહી છે. અને સંતરામ મંદિર જો કોઈ અહીંયાથી અમેરિકાથી જાય અને ગુજરાતમાં જવાનો સમય મળે તો સંતરામ મંદિરની વિઝિટ કરવી ખૂબ જ એકચ્યુઅલી પવિત્ર છે એ ભૂમિ, અને હું એ ભૂમિ સાથે ખૂબ જ સારી રીતે જોડાયેલો છું. અને છેલ્લે કહું કે અત્યારના જે ઓલરાઉન્ડર આપણા ક્રિકેટર છે અક્ષર પટેલ પણ એ નડિયાદના છે. તો નડિયાદ સાથેનો મારો સંબંધ ઘણો જૂનો છે. મેં સ્કૂલિંગ પણ નડિયાદમાં કરેલું છે અને મારી લગભગ 25 વર્ષની મારી લાઈફ નડિયાદમાં ગયેલી છે. Thank you very much for sharing this facts about yourself as well as your hometown Nadiad. Let's move on to our next recital, and it's a beautiful poem, composed by Padma Shri Award winner Avinash Vyas. I don't know who the lyrics were; it must be relatively ancient. It's about Ramayana and the relationship between Ram and Sita, and it says that Sita, your sacrifice and the tyag and the sahanshilta that you showed, it keeps you a step ahead of Rama. Words hai Ram, mara Ram tame Sita ji ni toli na avo. So let's listen to this beautiful rendition in Tushar Bhai's voice. Number 4. Sorry about that. I'll take. कृपा रे निधान
जीनी तो लेना आओ मारा राम तुम्हें सीता जीनी तो लेना आचार कांत में क्या नाम भगवान तमें अग्नि परीक्षा कौन की दी तारो पड़ छायो थई जड़े वगड़ो रे बेठो एने लोकोनी वाते त्यागी दीदी पति थई पत्नी ने पारखता न आवड़ी पति थई पत्नी ने पारखता न आवड़ी छोने घट घट ना ज्ञाता थई फुलावो पण राम तमे सीता जीनी तो लेना आओ मारा राम तमे सीता जीनी तो लेना तम थी ये पहला अशोक वनमा सीताजीए रावण ने हराव्यो दैत्योના બીચમાં નિરાધાર નારી તોય દશમાથા વાળો ત્યાં ન આવ્યો મરેલાને માર્યો તેમાં કર્યો શું પરાક્રમ મરેલાને માર્યો તેમાં કર્યો શું પરાક્રમ અમથો વિજયનો લૂટ્યો લાવો પણ રામ તમે सीताजीनी तो लेना आओ मारा राम तमे सीताजीनी तो लेना दयाना सागर थईने कृपा रे निधान थईने छोने भगवान केवड़ावो पण राम तमे सीताजीनी तो लेना आओ मारा राम तमे सीताजीनी तो लेना आओ બહુ જ સરસ તમે એટલું સોલફુલ અને સ્મૂથ પરફોર્મન્સ આપ્યું અને આ ગીતના જે શબ્દો છે રાઈટ આપણને એક અલગ જ દુનિયામાં લઈ જાય છે and it shows a very different perspective from the point of view of a woman as to how we should see Ramayana and it really shows how progressive the Gujarati literature was at that point of time to compose such a composition which says Ram, when we compare to Sita's sacrifices and what she has done and attained is probably a little more. Okay. Facebook पे काफ़ी comments आई, very soulful singing, great choice of the song, and I would request you to continue singing with your next song also, which happens to be a Mukesh song.
देवांग। Take your time. नहीं अनुपम भाई, अभी ऐसा है ना, तारी याद सतावे करके एक वो एल्बम था, अभी अपने डॉक्टर साहब ने भी उसमें से ही वो गाना गाया था, वो नील गगन ना पंखेरू। तो मैं भी अभी उसमें से ही एक वो दूसरा है ना वो गाता हूँ, ठीक है। बहुत बढ़िया। अभी ये गाना है ना बहुत मीनिंगफुल है, ऐसा नहीं है, समझने का है, एक एक शब्द को आपको ध्यान से सुनना। ये लोग जो अपने मुंह पे दूसरा मुंह चढ़ा के घूमते हैं ना दुनिया में, है बिल्कुल। है क्या, दिखते हैं क्या, हाँ। करते हैं क्या, पता नहीं, उसके ऊपर ये बहुत बहुत एकदम खतरनाक गाना में किसी ने लिखा है, वो गाने वाला हूँ। चलो। आपण सौवे हरता फरता पिंजरा, ऊपर बनाव्यो मोर रूडो ने एमा भर्या नऱ्याची थरा रे। आपण सौवे हरता फरता पिंजरा। पंडना पिंजरामा पंडे पुरायो, हंसलो कामण गारो। पंडना पिंजरामा पंडे पुरायो, हंसलो कामण गारो। कोई नो ना खेलो चारो ए चरतो, छोड़ीने मोती नो क्यारो। छोने बनाव्यो मेल रूडो, छोने बनाव्यो मेल रूडो, पण भीतरमा तो भर्या ठीकरा रे। आपण सौवे हरता फरता पिंजरा। नहीं आरो के नहीं ओ वारो, एवो संसार सागर खारो। तरीने डूबवो के डूबीने तरवो, वारा फरती वारो। सागर के रू नाम धर्यूं, सागर के रू नाम धर्यूं, पण नीर जुओ तो एना छीछरा रे। आपण सौवे हरता फरता पिंजरा। थैंक यू। Thank you very much. Again, बहुत सुंदर शब्द हता आना, you know, and yes, हम सब पिंजरे हैं, trying to live in this world, right? माया में सब में, and we put up a face sometimes, right? But मैं बताऊँ ऑडियंस आपकी आवाज़ में कैद हो रही है, आवाज़ के पिंजरे में फंस रही हैं, काफ़ी ताली आ रही हैं, and you know, it shows very peaceful, you know, खूब सरस તમે ગાયો, બધી કમેન્ટ્સ આવી રહી છે. So thank you તુષાર ભાઈ for such a beautiful song. Next song is again a song by Mukesh ji, and I'll bring that song to the audience today. So let's listen. Itane Jata Joy. હેતને જાતા જોઈ પનઘટની વાટે મારું મન મોહી ગયું. હેતને જાતા જોઈ પનઘટની વાટે મારું મન મોહી ગયું. હે તારા રૂપાળા ગોરા ગોરા ઘાટે
મારું મન મોહી ગયું હે તારા રૂપાળા ગોરા ગોરા ઘાટે મારું મન મોહી ગયું મારું મન મોહી ગયું મારું મન મોહી ગયું હે તને જાતા જોઈ પનઘટની વાટે મારું મન મોહી ગયું કેડે કંદોરો ને કોટમાં દોરો કેડે કંદોરો ને કોટમાં દોરો તારા લહેરિયાની લાલ લાલ ભાતે મારું મન મોહી ગયું મારું મન મોહી ગયું મારું મન મોહી ગયું હે તને જાતા જોઈ પનઘટની વાટે મારું મન મોહી ગયું રાસે રમતી આંખને ગમતી રાસે રમતી આંખને ગમતી પૂનમની રઢિયાળી રાતે મારું મન મોહી ગયું મારું મન મોહી ગયું મારું મન મોહી ગયું હે તને જાતા જોઈ પનઘટની વાટે મારું મન મોહી ગયું બેડલું માથે ને મહેંદી ભરી હાથે બેડલું માથે ને મહેંદી ભરી હાથે તારી ગાગરની છલકાતી છાટે મારું મન મોહી ગયું મારું મન મોહી ગયું મારું મન મોહી ગયું હે તને જાતા જોઈ પનઘટની વાટે મારું મન મોહી ગયું હે તને જાતા જોઈ પનઘટની વાટે મારું મન મોહી ગયું હે તારા રૂપાળા ગોરા ગોરા ઘાટે મારું મન મોહી ગયું મારું મન મોહી ગયું મારું મન મોહી ગયું હે તને જાતા જોઈ પનઘટની વાટે મારું મન મોહી ગયું. Thank you everyone for your comments on Facebook, and thank you for listening to this song. I used to listen to this as a kid, so it had stuck in my mind, and I was very happy to be able to sing it today. So thank you. Next song is a relatively fast song and a little bit nutcut song. Originally it was sung by Kishore Kumar, and Devang Bhai is going to present a relatively modern version of it. So welcome back again, Devang Bhai. થેન્ક યુ અનુપમભાઈ ખૂબ સરસ ગાયું આપે એ ગીત એક બે વાત નાની વાત કરવા માગું છું તુષારભાઈ ડૉક્ટર તુષારભાઈ omnipresent everywhere anytime you give him a call you text he responds back so thank you so much Tushar bhai and I came to know during the 5th episode 199 episode back that was my first time ever on Shamegana, so I know him since then for 5 years now, but amazing personality, and always helpful in doing whatever we do, so thank you so much Tushar bhai and inviting us for this iconic program, for Gujarat Divas. Anupam bhai aap bahut badhiya kar rahe hain, enjoying your presentation tonight, and fellow singers Raj bhai, Tushar Shah, so everybody is doing great, so खूब आनंद थयो आज and I'm very nostalgic today. मुझे याद आ रही है 8 बजे गुजराती प्रोग्राम 15 मिनट के लिए आता था, तो mom used to make cook food and all that, so special memory is of मेथी की रोटी. वो जब मेथी की रोटी पका रही, ये गीत आ रहे हैं, मैं ये सुन रहा हूँ, और विंटर में जो उसकी जो फ्लेवर है वो सब याद आ रहा है मुझे. सो आई एम वेरी नॉस्टैल्जिक टुडे. थैंक यू सो मच. ये गाना विनोद राठौड़ की आवाज़ में है.
मैं कोशिश करता हूँ। आइए सुनते हैं, पहली बार है। अरे ओ गरम मसालेदार वानगी, રાજકોટના પેડા, ભાવનગરના ગાંઠિયા, જામનગરના ગુલાબજાંબુ ને વડોદરાનો ચેવડો ચેવડો. ઓરી આવે તો તને વાત કહું ખાનગી, તું ગરમ મસાલેદાર ખાટી મીઠી વાનગી, તું ગરમ મસાલેદાર ખાટી મીઠી વાનગી. આવે તો તને વાત કહું ખાનગી, તું ગરમ મસાલેદાર ખાટી મીઠી વાનગી, તું ગરમ મસાલેદાર ખાટી મીઠી વાનગી. Five stanzas in this song. I'll go with 3. વાળ તારા ખંભાતી સૂતર ફેણી, ગાલ તારા સુરતની ઘારી, રાજકોટના પેડા જેવી તું છે કામણગારી, માવા જેવી માદક જાણે, અરે માવા જેવી માદક જાણે, મોહબ્બતની મિજબાનગી, તું ગરમ મસાલેદાર ખાટી મીઠી વાનગી, તું ગરમ મસાલેદાર ખાટી મીઠી વાનગી. હરી આવે તો તને વાત કહું ખાનગી, તું ગરમ મસાલેદાર ખાટી મીઠી વાનગી, તું ગરમ મસાલેદાર ખાટી મીઠી વાનગી. હોઠ તારા અમદાવાદી, શરબતની દુકાન, એ શરબતનો તરસ્યો છું હું, રંગીલો જુવાન. હોઠ તારા અરે અમદાવાદી, શરબતની દુકાન, એ શરબતનો તરસો છું હું, રંગીલો જુવાન. હોઠ તારા અમદાવાદી, શરબતની દુકાન, એ શરબતનો તરસો છું હું, રંગીલો જુવાન. પીવું પીવું પણ પ્યાસ ન બૂજે, અરે પીવું પીવું પણ પ્યાસ ન બૂજે, હોઠો ને હેરાનગી, તું ગરમ મસાલેદાર ખાટી મીઠી વાનગી, તું ગરમ મસાલેદાર ખાટી મીઠી વાનગી. હોરી આવે તો તને વાત કહું ખાનગી, તું ગરમ મસાલેદાર ખાટી મીઠી વાનગી, તું ગરમ મસાલેદાર ખાટી મીઠી વાનગી. अभी बात हो रही है मैंगो की, लड़की को सब खाना बना दिया, खाटी मीठी वानगी, वानगी इज ए डिश. તું વલસાડી હાફ સ્કેટી, ચોરવાડની કેસર કેરી, ભાવનગરના ગઠિયા જેવી આંગળીઓ અનેરી, મોળો માણસ આરોગે તો, અરે મોળો માણસ આરોગે તો આવી જાય મરદાનગી, તું ગરમ મસાલેદાર ખાટી મીઠી વાનગી, તું ગરમ મસાલેદાર ખાટી મીઠી વાનગી. અરે આવે તો તને વાત કહું
હું ખાનગી તું ગરમ મસાલેદાર ખાટી મીઠી વાનગી તું ગરમ મસાલેદાર ખાટી મીઠી વાનગી. Thank you. Thank you. This is like a song like describing a true Gujarati who wants to, I think Asrani is the actor, Yes. and he wants to express his love and affection for the heroine, and all he uses is all the food items in the song to express his love. Yes. And you know, like a true Gujarati, this was like I saw you the happiest in this song, you know, with all the food items probably coming to your mind. So yes, definitely very well done. The audience is very happy, awesome, superb. You know, maza aa gaya. You know, a lot of comments. On Thank this you, song. everyone. You had so many harkat, voice changes, and speed changes. Amazing performance. Thank you. Thank you so much. Thank you so much. Next, I would like to invite Tushar Bhai for his last performance. For his last performance, it's not the last performance. We still have one more performance to go, the concluding one. So Tushar Bhai is going to sing again a very nutcut song, and you know, very expressive. Same theme but without food items. So let's listen from you. Then in a band rakhi ne. અશ્રુ વિરહની રાતના ખાડી શક્યો નહીં, પાછા નયનના નૂરને વાળી શક્યો નહીં. હું જેને કાજ અંધ થયો રોઈ રોઈને, એ આવ્યા ત્યારે એને નિહાળી શક્યો નહીં. ઓ, ઓ, નયનને બંધ રાખીને મેં જ્યારે તમને જોયા છે, નયનને બંધ રાખીને મેં જ્યારે તમને જોયા છે, તમે છો તેના કરતાં પણ વધારે તમને જોયા છે. નયનને બંધ રાખીને મેં જ્યારે તમને જોયા છે, તમે છો તેના કરતાં પણ વધારે તમને જોયા છે. નયનને બંધ રાખીને ઋતુ એક જ હતી પણ રંગ નહોતો આપણો એક જ. ઋતુ એક જ હતી પણ રંગ નહોતો આપણો એક જ. મને સહેરાએ જોયો છે બહારે તમને જોયા છે, મને સહેરાએ જોયો છે બહારે તમને જોયા છે, તમે છો તેના કરતાં પણ વધારે તમને જોયા છે. નયનને બંધ રાખીને
अर्थ एनो ए नथी के रात वीती गई, रात वीती गई, रात वीती गई, रात वीती गई, परंतु अर्थ एनो ए नथी के रात वीती गई, नहीं तो मैं घणी वेळા સવારે તમને જોયા છે, નહીં તો મેં ઘણી વેળા સવારે તમને જોયા છે, તમે છો તેના કરતા પણ વધારે તમને જોયા છે, નયનને બંધ રાખીને હકીકતમાં જુઓ તો એ એક સપનું હતું મારું, સપનું હતું મારું, સપનું હતું મારું, સપનું હતું મારું, હકીકતમાં જુઓ તો એ એક સપનું હતું મારું, ખુલ્લી આંખે મેં મારા ઘરના દ્વારે તમને જોયા છે, ખુલ્લી આંખે મેં મારા ઘરના દ્વારે તમને જોયા છે, તમે છો તેના કરતા પણ વધારે તમને જોયા છે, નયનને બંધ રાખીને આવી રીતે તો તરે નહીં લાશ દરિયામાં, નહીંતર આવી રીતે તો તરે નહીં લાશ દરિયામાં, મને લાગે છે કે એણે કિનારે તમને જોયા છે, મને લાગે છે કે એણે કિનારે તમને જોયા છે, તમે છો તેના કરતા પણ વધારે તમને જોયા છે, નયનને બંધ રાખીને મેં જ્યારે તમને જોયા છે, નયનને બંધ રાખીને મેં જ્યારે તમને જોયા છે, તમે છો તેના કરતા પણ વધારે તમને જોયા છે, નયનને બંધ રાખીને, નયનને બંધ રાખીને, નયનને બંધ રાખીને. વાહ વાહ વાહ, એકદમ Thank you, નયનને thank you. બંધ રાખીને માણવા જેવું ગીત તમે ગાયું, બહુ જ સરસ. તમારો સુમધુર અવાજ મને સાંભળવાની મજા આવી ગઈ, અને ફેસબુક પર તો તાળીયા, નાઇસ સિંગિંગ, ઘણી કમેન્ટ્સ આવી રહી છે. સો થેન્ક યુ વેરી મચ ફોર બ્રિંગિંગ ધીસ બ્યુટીફુલ સોંગ ટુ શામે ગાના ટુડે. થેન્ક યુ. Now I would like to invite Rajbhai for the last performance of the day for the iconic song written by ઝવેરચંદ મેઘાણીજી and Gandhiji, spontaneously called him during the Kitab of Rashtriya Shayar, a very contemporary along with the Indian independence. ઝવેરચંદ Meghani wrote a lot of poetry as well as books, I would say, about folklores and freedom struggle and the valor of Gujarat. So this song, Venus Kasumi One, is describing the valor of the warriors of Gujarat, and a beautiful, very Indian soulful composition we are going to hear. No Gujarati, Chalso as we call it, the musical program, ends without having this song in it. So Rajbhai, thank you for bringing this song to Shaman today. Let's hear from you. Thank you, Anupamji.
કસુંબીનો રંગ બાય ઝવેરચંદ મેઘાણી. કસુંબીનો રંગ, ઓ રાજ મને લાગ્યો કસુંબીનો રંગ. જનનીના હૈયામાં પોઢતા પોઢતા પીધો કસુંબીનો રંગ, ઓ રાજ પીધો કસુંબીનો રંગ. પાનઘોડે ધાવણ કેરી ધારાએ ધારાએ પામ્યો કસુંબીનો રંગ, ઓ રાજ મને લાગ્યો કસુંબીનો રંગ. કસુંબીનો રંગ, ઓ રાજ મને લાગ્યો કસુંબીનો રંગ. દુનિયાના વીરોના લીલા બલિદાનોમાં હબક્યો કસુંબીનો રંગ, હો રાજ હબક્યો કસુંબીનો રંગ. એવા સાગરને પારે સ્વાધીનતાની ખબરોમાં વહેક્યો કસુંબીનો રંગ, ઓ રાજ મને લાગ્યો કસુંબીનો રંગ. ભક્તોના તંબુરથી ટપકેલો મસ્તીભર ચાખ્યો કસુંબીનો રંગ, હો રાજ ચાખ્યો કસુંબીનો રંગ. એવાને દિલદારના પગની મહેંદી પરથી ચૂમ્યો કસુંબીનો રંગ, રાજ મને લાગ્યો કસુંબીનો રંગ. नवली दुनिया के रास
કશું બી નો એવી મુક્તિ ના ક્યારે નિજ રખતો રે રણહારે પાયો કશું બી નો ઓ રાજ મને લાગ્યો કશું બી નો કશું બી નો એવા શહીદોના ધગ ધગતા નિશ્વાસ નિશ્વાસે સળગ્યો કશું બી નો રંગ ઓ રાજ મને લાગ્યો કશું બી નો ધરતી ના ભૂખ્યા કંગાલો ને જાને છલકાયો કશું બી નો રંગ ઓ રાજ છલકાયો કશું બી નો રંગ એવા બિસ્મિલ બેટાઓની માતાને ભાગે મલકાયો કશું બી નો રંગ ઓ રાજ મને લાગ્યો કશું બી નો થોડી થોડી પ્યાલા ભર્યા રંગીલા હો પીજો કશું બી નો રંગ રાજ પીજો કશું બી નો એવા તો રંગા દેખીને દરિયા દેખીલા બોલે જો કશું બી નો રંગ ઓ રાજ મને લાગ્યો કશું બી નો રાજભાઈ વીર રસ સે ભર્યો આ ગીત છે ને તમે અમને બધાને રડાવી દીધા. Every time Thank I you so listen much. to this song, I get filled with emotion and tears. A very beautiful rendition. Audience is also very happy on this concluding song, and then Talia, Dikri, and like very nice songs like Shingle. Thank you so much. Thank you very much. The song starts with Janina Hayyama, and then Ramansi's start with me, right? And the valor and the sacrifice and comes right from the womb itself. It's not something that you would acquire it, but that's the sanskar that the women of India give to their sons to fight against any injustice. And this is a powerful message in this song. And Mother's Day is around the corner, so I do want to wish all the mothers a happy Mother's Day. તમને બધાને ખૂબ ખૂબ મધર્સ ડેના પ્રણામ અને અભિનંદન. અને મા વિશે થોડી પંક્તિ રજૂ કરું છું. લાગણીનો દરિયો, મમતાનો ખજાનો, સંવેદનાની સ્મૃતિ અને સૃષ્ટિનું સઘળું સૌંદર્ય એ છે મા. So again, wishing all mothers a happy Mother's Day. And what a coincidence that on this pious day of Akshay Tritiya, we all got together to celebrate our culture, the prosperity that our culture gives us, and to get together everybody in this forum. And thank you again, Dr. Tushar, and your team. Okay. And I do have one more message to share with everybody. And again, it's by the Parsi poet Ardesh Kabardar. ની કવિતાની એક વાક્ય છે, જ્યાં જ્યાં વસે એક ગુજરાતી ત્યાં ત્યાં સદાકાળ ગુજરાત. આજે એ સાર્થક થઈ ગયું છે. Just to translate it for everybody, wherever there is even one Gujarati, Gujarat बसता है वहाँ पे
and that is what we can see today. We are all dialing in from New Jersey and singing the songs that we heard in our youth and our, growing up, and we are keeping this tradition alive. So thank you again to all of you for participating here and bringing this such a beautiful Gujarati Utsav to Shamegana.